नमस्कार दोस्तों, खेडूत दुनिया में आप सब मित्रों हार्दिक स्वागत है। आज 2 तारीख ने शनिवार रोज खेडूतों माटेना तमाम समाचारों पर फटाफट नजर कर लीए। तो हेडलाइन नंबर 1, गुजरात सरकारे राज्य की अंदर जे पण खेडूतो कमलम फलनू वावेतर करता होय तेने प्रोत्साहन आपवा माटे 1,000,00,000 रुपयानी आर्थिक सहायनो खास कार्यक्रम शुरू कर्यो छे। जेनी अंदर कृषि मंत्री राघवजी पटेले जणाव्युं छे के सामान्य जातिना खेडूतोने हेक्टर दीठ महत्तम 3,00,000 रुपयानी सहाय करवामां आवशे अने अनुसूचित जाति अने अनुसूचित जनजातिना खेडूतोने हेक्टर दीठ महत्तम 4,50,000 रुपयानी सहाय करवामां आवशे अने आ माटे कुल 1,000,00,000 सहायनी जाहेरात करवामां आवी छे। हेडलाइन नंबर 2, गई काले आणंदना बोरसदमां एक साथे 11 इंच वरसाद खाबक्यो हतो त्यारे गुजरातमां हवामान विभागे माछीमारोने मोटी चेतवणी आपी दी छे, जेमां खास करीने दक्षिण गुजरातना दरियाकांठे माछीमारोने दरियो न खेडवा माटे सूचना आपी देवामां आवी छे। दरियाકાંઠે આવેલા વિસ્તારો જેવા કે દ્વારકા, વેરાવળ, દીવ, જાફરાબાદ, પીપાવાવ, વિક્ટર, ભાવનગર, અલંગ, ભરૂચ, દહેજ, મગદલા અને દમણના વિસ્તારોમાં ચેતવણી આપી દેવામાં આવી છે। તો હેડલાઇન નંબર 3, ઇન્ડિયન ઓઇલ કંપનીએ પોતાના ઇન્ડેન સિલિન્ડરની નવી કિંમતો જાહેર કરી છે, જેમાં ઇન્ડેન સિલિન્ડર દિલ્હીની અંદર 198 રૂપિયા, કોલકાતામાં 182 રૂપિયા, મુંબઈમાં 190 રૂપિયા, તો ચેન્નઈની અંદર 187 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે। જો કે ઇન્ડિયન ઓઇલ કંપનીએ આ ઘટાડો કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં કર્યો છે, જો કે ઘરેલુ ગેસ સિલિન્ડરમાં કોઈ રાહત મળી નથી। હેડલાઇન નંબર 4, ગુજરાતમાં મગફળીના વાવેતરની સ્થિતિ અત્યાર સુધી તો સારી નથી, જો કે કપાસના ઊંચા ભાવને કારણે કપાસના વાવેતરમાં વધારો થયો છે, તેથી ગત સપ્તાહ સુધીના વાવેતરમાં આંકડો હજી પણ નબળો આવ્યો છે। વેપારીઓ એમ કહે છે કે જુલાઈ સુધીમાં જો સાર્વત્રિક સારો વરસાદ નહીં પડે તો મગફળીના વાવેતરમાં મોટો કાપ આવી શકે છે। હેડલાઇન નંબર 5, યુક્રેન ઉપર રશિયાના હુમલા બાદ ઘઉંની અંદર ખૂબ જ તેજી આવી હતી અને ભાવ $12ની સપાટીએ પહોંચ્યા હતા, જે હવે સાવ ઘટીને $9ની અંદર આવી ગયા છે, જેમાં વૈશ્વિક બજારમાં શિકાગો ઘઉં વાયદો $8.75 પ્રતિ બુશેલની સપાટીએ પહોંચ્યો છે। આમ ઘઉંના ભાવની અંદર હાલ 25%થી ઉપરનો ઘટાડો થયો છે।